માર્કેટના મોંઘા રસના પાવડર ખરીદવા કરતાં તો બેસ્ટ રહેશે કે ઘરે એકદમ ઓછા ભાવમાં રસના પાવડર તૈયાર કરી શકીએ એન્ડ એની ટાઈમ તમે એ ડ્રિંક તૈયાર કરી શકો, પી શકો અને પીવડાવી શકો. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં જુદા જુદા 3 પ્રકારના 3 ફ્લેવરના આપણે રસના તૈયાર કરીશું અને એ રીતે પાવડર તૈયાર કરીશું કે જેને તમે લાંબા સમય સુધી સ્ટોર કરીને ઉપયોગમાં લઈ શકો. તો ચલો 3 ફ્લેવરના રસના પાવડર બનાવવાની રેસીપી શરૂ કરીએ. તો જેમાં સૌથી પહેલાં બનાવીશું મેંગો રસના પાવડર. તો જેમના માટે પહેલાં મિક્સર જારમાં આપણે અડધા કપ જેટલી ખાંડ ઉપયોગમાં લેશું અને સાથે લગભગ અડધી નાની ચમચી જેટલું સેટ્રિક એસિડ જેને આપણે લીંબુના ફૂલ કહીએ તે ઉપયોગમાં લેશું. 1/4 ટીસ્પૂન જેટલું આપણે નમક ઉપયોગમાં લેશું. મિત્રો, બહારના જે રસના પાવડર મળે છે તે ઘણા બધા કોસ્ટલી હોય છે, પણ એકદમ બનાવવું સરળ છે અને ઓછી પ્રાઇસમાં તૈયાર થઈ જાય છે. હવે મેંગો ફ્લેવર આપવા માટે મેં અહીંયા મેંગો ફ્લેવર વિથ કલર જે મળે છે જેને આપણે ઇમલ્સન કહીએ તે મેં ઉપયોગમાં લીધું છે, લગભગ 1/4 ટીસ્પૂન. જો તમને આ રીતે કલર વિથ એસેન્સ જેને આપણે ઇમલ્સન કહીએ તે ના મળે તો તમે અલગ એસેન્સ અને અલગ ફૂડ આ રીતે પણ લઈ શકો છો. જનરલી માર્કેટમાં ઇમલ્સન મળવા થોડા મુશ્કેલ છે, બટ કલર અને એસેન્સ આરામથી ઓછી પ્રાઇસમાં તમને મળી જશે. તો લગભગ 1/4 ટીસ્પૂન જેટલું એસેન્સ અને 1/4 ટીસ્પૂન જેટલો તમે કલર ઉપયોગમાં લઈ શકો છો. મેં ઇમલ્સન પણ 1/4 ટીસ્પૂન જેટલો જ ઉપયોગમાં લીધો છે. હવે આ બધી જ વસ્તુ બરાબર ગ્રાઇન્ડ કરી એક પાવડર તૈયાર કરી લેશું. તો આપણો સરસ મજાનો મેંગો ફ્લેવરનો જે રસના પાવડર છે તે તૈયાર થઈ ગયો છે. કેટલું સરળ છે ગાઈઝ આ રસના પાવડર તૈયાર કરવું. એકવાર ટ્રાય કરવા જેવી છે. તમે ટ્રાય કરશો તો મને ખાતરી છે તમે જરૂર યાદ કરશો કે મોંઘા રસના પાવડર કરતાં તો ઘરે ઓછા ભાવમાં બહુ જ સરસ બને છે. આ લોકો પણ આમ જ બનાવતા હોય છે અને તે જ રેસીપી તમારી સાથે મેં શેર કરી છે. હવે તેમાંથી આપણે ડ્રિંક કઈ રીતે તૈયાર કરવું તે પણ પ્રોસેસ જોઈ લઈએ. તો 2 ચમચી જેટલો તૈયાર થયેલો મેંગો રસના પાવડર સાથે 2-3 ટુકડા બરફના અને થોડું સાદું પાણી ઉમેરી આ રીતે ચમચથી 1-2 વાર ચલાવી અને પછી ડ્રિંક તૈયાર છે, તમે પી શકો છો. તો કેટલી ઇન્સ્ટન્ટ બની ગઈ રસના આપણા ઘરે જ. તો મોંઘા રસના પાવડરને દૂર કરી ઘરે જ બનાવવું. હવે તે જ રીતે આપણે બનાવીશું બીજા ફ્લેવરની રસના પાવડર, પિસ્તા રસના પાવડર. તો જેમના માટે અડધા કપ જેટલી ખાંડ ઉમેરીશું અને અહીંયા થોડું મેજરમેન્ટ અલગ રહેશે કારણ કે મેંગો, ઓરેન્જ અને પિસ્તાની ફ્લેવર પ્રમાણે અલગ અલગ ટેસ્ટ હોય છે. તો અહીંયા આપણે જે લીંબુના ફૂલ ઉમેરશું તે માત્ર 1/4 ટીસ્પૂન જેટલા જ ઉમેરશું, એટલે કે મેંગો ફ્લેવર કરતાં થોડા ઓછા, મેંગો ફ્લેવરથી અડધા. સાથે નમક છે તે ચમચીના 8મા ભાગનું, એ પણ નાની ચમચીના 8મા ભાગનું, લગભગ 2 ચપટી જેટલું કહી શકાય તેટલું ઉમેરેલું છે. અને હવે અહીંયા પિસ્તા ફ્લેવર આપવા માટે મેં પિસ્તા ઇમલ્સન ઉમેરેલું છે. તમે જેવી રીતે આગળ મેં બતાવ્યું ને તે મુજબ એસેન્સ એન્ડ કલર અલગ અલગ ઉમેરી શકો છો જો ઇમલ્સન ના મળે તો. ઇમલ્સન મતલબ જેમાં ફ્લેવર પણ આવે અને કલર પણ આવે, બંને મિક્સ હોય તે. આ રીતે ગ્રાઇન્ડ કરી લેશું અને ગ્રાઇન્ડ કર્યા બાદ તમને પાવડરનું ટેક્સચર પણ દેખાતું જ હશે, જેવી રીતે મેંગોનું ટેક્સચર તમને બતાવ્યું તે જ રીતે. તો આ રીતે આપણો પિસ્તા રસના પાવડર પણ તૈયાર થઈ ગયો છે. જનરલી આમાં ગ્લુકોઝ પાવડર પણ ઘણા ઉમેરે છે, બટ એની જરૂર નથી કારણ કે ગ્લુકોઝ જે રીતે બને છે તે આ જ રીતે બનતો થોડો ફર્ક હોય છે, બસ બીજું કશું હોતું નથી. તો ગ્લુકોઝ ઉમેરવાની કોઈ જરૂર નહીં રહે. તેમ છતાં એકદમ ટેસ્ટફુલ રસના ઘરે તૈયાર થઈ જશે. 2 ચમચી જેટલો પિસ્તા રસના પાવડર, થોડા આઈસ ક્યુબ, થોડું સાદું પાણી ઉમેરી મિક્સ કરી અને સર્વ કરીશું. તો પિસ્તા ફ્લેવરનું રસના પણ આપણું તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે બનાવીશું ઓરેન્જ ફ્લેવરનો રસના, જેમાં પણ થોડો ફર્ક આપણે ઇન્ગ્રેડિયન્ટ્સમાં રહેશે, એ પણ મેજરમેન્ટમાં. તો પહેલાં તો મિક્સર જારમાં અડધા કપ જેટલી ખાંડ ઉમેરીશું, સાથે 1/4 ટીસ્પૂન જેટલા આપણે સેટ્રિક એસિડ મતલબ લીંબુના ફૂલ અને 2 ચપટી કે ચમચીના 8મા ભાગનું આપણે નમક ઉમેરીશું. અહીંયા પણ જો મેજરમેન્ટ અલગ છે, ત્રણેય પાવડરમાં થોડા મેજરમેન્ટમાં ફર્ક આવે છે, એ જરૂર નોટિસ કરવા જેવું છે. જો એકસાથે એક જ સરખું ફ્લેવરમાં મેજરમેન્ટ રાખશો તો ટેસ્ટ થોડો આમ તેમ થઈ શકે છે. હવે આપણે ઓરેન્જ ફ્લેવર ઉમેરી દઈશું. મારી પાસે ઇમલ્સન છે તો ઉમેરું છું, જેમાં કલર અને ફ્લેવર બંને મિક્સ હોય છે. તમે અલગ એસેન્સ અને અલગ કલર બંને મિક્સ કરી શકો છો, તમારી ચોઈસ રહેશે.
અને હવે મિક્સ કરી ગ્રાઇન્ડ કરી એક પાવડર તૈયાર કરી લેશું. તો આ રીતે ટેક્સચરવાળો આપણો ઓરેન્જ ફ્લેવરનો રસના પાવડર પણ તૈયાર થઈ ગયો છે. હવે રસના ડ્રિંક તૈયાર કરવા માટે 2 ચમચી જેટલો ઓરેન્જ ફ્લેવરનો રસના પાવડર ગ્લાસમાં ઉમેરીશું. થોડા આઈસ ક્યુબ, થોડું સાદું પાણી એન્ડ ધેન મિક્સ. મિક્સ કર્યા બાદ ઓરેન્જ ફ્લેવરનો રસના ડ્રિંક પણ પીવા માટે તૈયાર છે. તો કેવી લાગી 3 પ્રકારના પાવડરની રેસીપી? આ પાવડરને તમે એરટાઇટ બોક્સમાં ભરી સ્ટોર કરીને રાખી શકો છો. ફ્રીઝમાં રાખવાની જરૂર નથી. ફ્રીઝમાં રાખશો તો વધારે સમય સુધી સ્ટોર કરી શકશો, બટ ફ્રીઝની બહાર પણ 6 મહિના સુધી પાવડર ખરાબ નહીં જ થાય. તો બનાવો એકવાર અને એન્જોય કરો પૂરા સમર સિઝન. ફરી મળીશું એક નવી જ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.